ઈ બાજુ ઉપર્યા. અરે આ શેતમ જતો હતો. શેતમ હું લેવા તારે ઓટો મારવા. ઠેલ્યો ચમ લીધી? હા તો આ રસ્તામાં પડી હતી હળગાવા. એટલે તમારે ભેરી કરો ખરકવા? ના આ તો દેશમાં હળગાવા થાય હળગતું ના હોય આવા લાકડો બાકડો ભેળો કરજો થોડો. ચા તારે લાકડો નહીં મળતો. એ લાકડો જેટલો ભેગો કરાય. હા ચાલો હવે લાકડો થોડો થોડો ભેળો કરતો રહેવાનું. એ કરીએ છીએ તમારું કામ. લા ઠેલી લઈને હેડ્યા હો મને એવું લાગે હ સીઝન અત્યારે ચોમાસું ચાલે. તે ચોમા હોત કે અંદર કંકોળો વેણવા જતો છે. હા કંકોરો વેણવા મને ખબર પડી. ના રે ના આ તો ઓટો મારવા જતો હતો. વાટો તે અત્યારે હુલ્યા અત્યારે હુઈ જા. આ ઊંઘ નહીં આવતી ને આ ઓટો મારી આવીએ. તારે ના જવાય. સમૂહ થાય એટલે મને ખબર છે તમે ચમ હેડ્યા હોય તમે એ બધું બરોબર લેટવા હો. અમે ખાવા નહીં જતા કોઈ. આ ઠેલી હું જોઈ રહ્યા જોવા ઠેલી ઠેલી ચમ મારું લીધી? કોમની છે. જો તમે જજો આ ચેરે ને ચેરે જવું પડશે. આ કંકોરો વેણવા હેડ્યા યાર ખબર છે મને. કંકોરો વેણવા જ જોઈએ યાર. પછી પાહો આવું ને 2-3 છોકરા લઈ જવું. કંકોરા વેણવા જઈ શાક બનાવશી મસ્ત. પછી ખવડાવ યુવાના કંકોરા બધાને ખવડાવવા. યુવાન નહીં ખાવા દેવું ભાઈ. આજ લેટવા પણ કાઢવું. આ નાનું ભા આમાં મળે તો તે કંકોળા વેણવા જો નેટ નેટ ઉલાય નકા આ અંગાત આવી જાય કે મને તો ખવડાવ કંકોળા છે જો ના ભાળાવણ લેટવા હી આ ફોજે આવી છે બધું ઘણું જ્યું ખેતરમાં જઈએ આરા વેલા હોય ઠીલી આખી ભલ્લા બે આયરન વેલો થોડું સારું ફેર દે. હા જબર કંકોળા વળજો આમાં જોર જોખમ જબરું કંકોળા શેક મેઠું હોય જોખમ તો જબરું હો. જોખમ તો જબરું હ પણ શાક મારું બેઠું જબર બનશે. જબર મારું બેઠું જોખમ એવું હોય ને યાર હું તો હાઈટ ને એની પકાતો નહીં અને કોટાય જબર નાખું પણ આને કંકોરો ખાવા દેવા જ નહીં. હવે ઘેર જવું 2 છોકરો લેતા આવું ત્રીજો હું જઈએ ખેતરમાં અને શાક બનાવવાનું ખાવાનું જવા દે. અલ્યા હું કરો હલ્યા માથો મારો બેઠા એક વાત લઈને આવ્યો. સારી લાભની વાત. તમને કંકોરો શાક ભાવે? તારો હવે નહીં બોલવાનું. તારો સ્વય નહીં આવવાનું. તારા ના આવે તું નેનો તારું તું વાતમાં ના તમને ભાવા ખરું એમ જવાનું. એમ જઈએ હવે તૈયાર થયેલું જ પડ્યું છે. ખાલી ખાવા બેસવાનું. તારો ચાય નહીં આવું તું ઘેર રે. બહુ વેઠવાળી તું જા ઘેર જતો રે. ઘેર જા ઉભો થાવ ઉભો થા ઘોડા કેવા કરે. આમ જા હેઠ કાઢો લે. હવે હું તમને સમજાવું તો કંકોરા વેણવાનું ચાલુ હી પણ હાલ જવાનું નહીં. હાલ હંતાઈ ખાલી જોવાનું જ હોય. ખાલી જોવાનું